સમુદ્રો હંમેશા ઊંચે બાંધવામાં આવે છે જેથી કરી પક્ષીઓ નિર્ભય થઈ અને ચણ ચણી શકે. તેને કૂતરા અને બિલાડી જેવા પ્રાણીઓનો ડર રહેતો નથી અને તેઓ નિર્ભય રીતે ચણ ચણી શકે છે. મિત્રો, ચબુતરામાં પક્ષીઓ ચણ ચણવા માટે આવે છે. કેવા કેવા પક્ષીઓ ચણ ચણવા માટે આવે છે? તો કે પોપટ, ચકલી, કબૂતર, આવા બધા પક્ષીઓ ચણ ચણવા માટે આવે છે. જુઓ, તમે જોઈ શકો છો અહીંયા પક્ષીઓ છે. પક્ષીઓ ચબુતરે બેસે છે અને ચબુતરામાં પક્ષીઓ ચણ ચણે છે. કઈ પ્રકારની ચણ નાખવામાં આવે છે? તો કે બાજરો, જાર, ઘઉં, આવી બધી ચણ છે કે ચબુતરામાં નાખવામાં આવે છે. હવે મેં તમને કીધું કે ચબુતરો ઊંચે બાંધવામાં આવે છે. જો અહીંયા સ્તંભ છે બરાબર અને અહીંયા ચબુતરો છે. હવે ઊંચે હોય તો ચડવા માટે કઈક વ્યવસ્થા તો હોવી જોઈએ ને, બરાબર ને? માટે જો અહીંયા સીડી છે, આ સીડી સીડીની વ્યવસ્થા હોય છે. ચબુતરે ચડવા માટે સીડીની વ્યવસ્થા હોય છે, બરાબર. સીડીથી અહીંયા ઉપર ચબુતરે ચડી શકાય અને ચણ નાખી શકાય. બીજું કે ચબુતરે ઉપર મિત્રો છત હોય છે. જુઓ, આ દેખાય છે તમને છત, બરાબર. અહીંયા ચણ નાખવામાં આવે છે, અહીંયા પક્ષીઓ ચણ ચણે છે અને આ ઉપર આ ઘુમ્મટ ટાઈપની આ આખી છત છે, બરાબર. આ છત શું કામને કરવામાં આવી હશે કહી શકો તમે? શું કામને? તો કે પક્ષીઓ છે એને વરસાદ અને તડકાથી તે બચી શકે, એટલા માટે છત રાખવામાં આવે. કારણ કે વરસાદ આવતો હોય તો પણ પક્ષીઓ છે એ નિરાંતે ચણ ચણી શકે, બરાબર, એ ભીંજાઈ ન જાય. અને તડકો હોય તો એને તડકો લાગે નહીં. એટલા માટે તડકા અને વરસાદથી બચવા માટે તમને પ્રશ્ન પૂછાય કે ચબુતરા પર છતની વ્યવસ્થા શા માટે હોય છે? તો પક્ષીઓને વરસાદ અને તડકાથી બચાવવા માટે ચબુતરા પર છતની વ્યવસ્થા હોય છે, બરાબર. હવે જુઓ તો કે ચબુતરાની નીચે એક પાણીનું કુંડું હોય છે. શું હોય છે? પાણીનું કુંડું. પક્ષીઓ ત્યાં શું કરે છે? તો કે ચણ ચણે એટલે પક્ષીઓને તરસ લાગે. આપણે જેવું જમવાનું જમીએ એવું આપણને પાણી જમી લીધા પછી તરત જ પીવા માટે જોઈએ છે ને, એમ પક્ષીઓને પણ પાણી પીવા માટે જોઈએ. એટલે અહીંયા એક કુંડું બાંધેલું હોય, બરાબર. પક્ષીઓ ચણ ચણે અને પછી તેઓ પાણી પીવે છે, બરાબર. મિત્રો, એમને પક્ષીઓને ચબુતરામાં ખૂબ જ મજા આવે. પહેલા તો ચણ ચણે, પછી પાણી પીવે અને પછી સરસ મજાનો કિલોલ કરે, સરસ મજાનું ગુંજન કરે, મીઠો અવાજ કરે અને હળી વળી અને મજા મજા કરે, બરાબર. હવે જો તો કે ચબુતરા નીચે મિત્રો ઓટલા જેવું હોય છે. આ તમને દેખાય છે? આ છે ઓટલો. શું છે? ઓટલો. તો ઓટલાની વ્યવસ્થા હોય છે, બરાબર. હવે ત્યાં છે કે કોઈ ગામના માણસો કે આ તે બધા બેસે છે ઓટલે, બરાબર. પછી નીચે છાંયો હોય એટલે ત્યાં બધા પ્રાણીઓ બેસે, બરાબર. જેમ કે બકરી, ગાય, આ બધા પ્રાણીઓ બેસે છે. તો મિત્રો, તમે જોયો ને ચબુતરો, બરાબર. બરાબર કઈ? તો કે અક્ષય પાત્ર. કઈ?
માહિતી આપો અક્ષય પાત્રની. અક્ષય પાત્ર એટલે શું મિત્રો? અક્ષય, અક્ષય એટલે કદી ખૂટે નહીં તેવું. અક્ષયનો અર્થ થાય કદી ખૂટે નહીં તેવું. અને પાત્ર, પાત્ર એટલે કે એનું ભરવાનું સાધન, બરાબર? તો કદી ખૂટે નહીં તેવું પાત્ર એને કહેવાય અક્ષય પાત્ર. જો જે પાત્રમાં વસ્તુ ખૂટે નહીં, અક્ષય રહે એટલે કે ખૂટે નહીં તેવા પાત્રને અક્ષય પાત્ર કહે છે, બરાબર? હવે મિત્રો તમે જોયું છે ક્યારે જળનું અક્ષય પાત્ર? જળનું અક્ષય પાત્ર હોય એ કોઠી આકારનું હોય, બરાબર? હવે એની અંદર શું કરવામાં આવે? તો એની અંદર જળ નાખવામાં આવે. તમે જોયું હોય તો ક્યાંક શાળામાં હોય, પછી ક્યાંક તમે ખુલ્લા મેદાનની અંદર જ્યાં કબૂતર એવા પક્ષીઓ જળ ચડવા માટે આવતા હોય ત્યાં પણ અક્ષય પાત્ર રાખેલું હોય. હવે ત્યાં શું થાય? તો કે બધા માણસો છે, આવ જાવ કરનારા બધા માણસો છે, એ પોતાના ઘરેથી દરેક વ્યક્તિ થોડીક થોડીક જળ લેતા આવે. જો સ્કૂલની અંદર અક્ષય પાત્ર હોય તો સ્કૂલના બાળકો છે એ દરરોજ થોડી થોડી જળ બધા પોતાની સાથે લેતા આવે, પછી જળ લાવી અને એક કોઠી આકારનું જે પાત્ર હોય એમાં બધા નાખતા, બરાબર? પછી જ્યારે કબૂતરને જળ નાખ્યું હોય તો એમાંથી અક્ષય પાત્રમાંથી કાઢી અને મેદાનમાં નાખે, પરંતુ બધા વ્યક્તિ નાખે રાખે જળ એટલે અક્ષય પાત્ર ક્યારે ખાલી થાય નહીં અને પક્ષીઓ છે એ જળ ચડી શકે. તો મિત્રો આપણે પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ, આપણે પક્ષી અને પ્રાણી દરેકની સાર સંભાળ રાખવી જોઈએ. શું કામે? તો કે એ આપણા મિત્ર છે, બરાબર? એટલા માટે આપણે શું કરવું જોઈએ? તો કે પક્ષીઓને જળ નાખવી જોઈએ. આપણા ઘરે, આપણા ઘરે પણ જો આપણું આંગણું હોય તો એમાં પણ જળ નખાય, ચબૂતરે જઈને પણ જળ નખાય. બીજું તો કે ઉનાળો હોય ખાસ કરીને ત્યારે પક્ષીઓને પીવા માટે પાણી મળતું નથી, તો આપણે શું કરવું જોઈએ? તો કે આપણા ઘરે એક નાનકડું કુંડું મૂકવું જોઈએ અને એની અંદર પાણી ભરવું જોઈએ જેથી પક્ષીઓને પાણી મળી રહે, બરાબર? તો આપણે પક્ષીઓને બચાવવા હોય તો આપણે એની આવી સાર સંભાળ રાખવી જોઈએ.